પોકારે છે, હું મણિયાર ને. અરે ઢોલ છણાય બગડાઓ, મણિયાર ના સમય ની તૈયારી કરો, અમર આવતો જ છે.
શણગાર સજી હાથમાં વરમાળ લઈ આપણા લગ્ન મંડપમાં પગલા માંડશે. રાજન, યુદ્ધ થી સિંહાસન જીતી શકાય, નારીનું હૃદય નહીં, તલવાર થી સામ્રાજ્ય મેળવી શકાય. તમારા આ અભિમાન ને ઉતાટે તમે હાથમાં યુદ્ધ ની તલવાર ઉપાડી છે. આવો મીના દેવી, મારો રાણી વાસ તમારા રૂપ ના વધામણા કરશે. વધામણા. તમારી આંખમાં વિજય ના અભિમાન નો નશો છે, મારી આંખમાં વેદના ના આંસુ. લગ્ન ની વરમાળ લઈને નીચે ઉતરો રાજકુમારી. ભૈયામાં સળગતી આગ ને હાથમાં લગ્ન ની વરમાળા. રાજન, લગ્ન ની વરમાળા ની આંખમાં લોહી ના આંસુ ટપકતા હશે. એ લોહી ના આંસુ ને લૂછી નાખો. હું વિજય નો લાલ ગુલાલ લઈ તમને રંગે રમાડવા આવ્યો છું. રંગે રમાડવા આવ્યો છો તો છાટી લો તમારો વિજય નો લાલ ગુલાલ આ કાળી કાળી. યુદ્ધ ના નિયમ ને યાદ કરો રાજકુમારી. તમે હાર્યા છો, જીત મારી છે, એટલે તમારા પર અધિકાર મારો છે. લગ્ન ના ઢોલ શરણાઈ વગડાવો. લોહી ફીની ધરતી પર લગ્ન નો માંડવો ન શોભે ઠાકોર માનસન. રાજકુમારી, તમારી પ્રજાનું હિત જો તમારા હૈયામાં હોય તો પરણવાની હા પાડો, નહીં તો એનું પરિણામ તમારા રાજના સીમાડામાં માણસો ના મરદા રજળતા હશે, અને એ મરેલા માણસો પાછળ કોઈ રડનારું નહીં હોય. મારી પ્રજાના જીવતર માટે
હું મારું જીવ તરહોડમાં મૂકીશ. તમે જીત્યા, હું હારી ઠાકોર. તો આવો મીનળ દેવી, માનસંગ તમારા જીવતરનું જતન કરશે. પાંચ પંદર દિવસથી આવતી તો આપો ઠાકોર, માનવીના લોહીના ધાબા તો આ ધરતી પરથી સુકાવા દો, પછી તમારા યુદ્ધના નિયમનું પાનેતર ઓઢાડીને પરણમાં આવજો. રાજકુમારી મીના દેવી, આજથી 15મે દિવસે માનસંગ હથેવાળે પરણવા આવશે અને આજથી આ રાજમાં મારો રાજભજ લહેરાશે. ઠાકુર માનસંગ બાપુરો. બાલાની અડી ઉતારો કંકો ચાંદર ન ભૂસી નાખે હમા. માણસ ક્યારે પશુ બને છે ત્યારે માનીએ મજા નથી રાખતો. તારા લાડકવા એ લાલની ચિતાઓ સળગે છે, તારા ખોળાના કુંદાર મરી પર વાર કોણ કહે છે? માંબા ભવાની, જગત જનની જોગમાયા, ખાલી ખોળે જીવવું તને વસવું થઈ પડશે. આંખ ઉઘાડી જો માં અંબા, ઉતારેલા ચૂડલા અખંડ રહેશે. પણ એટલું યાદ રાખજે, જે દિવસે તું હિંસક હથિયારધારી જેના હાથે નારીના ચૂડલા નંદવાય એવા હત્યારાની ઘરવાળીના ચૂડલા ઉતારીશ, તે દિવસે તારા ઉતારેલા ચૂડલામાં મારા વરદાનના તેજ નહીં હોય, આશીર્વાદના અમૃત નહીં હોય, મારા આશીર્વાદના એ છેલ્લા ચૂડલા હશે.
તારા આશીર્વાદ મારા આંખ માથા ઉપર. ને દીકરા તરીકે મારો તને કોલ છે ભવાની, કે તારા આશીર્વાદ ને હું ક્યારે નહીં અપનાવું. મારા પ્રાણ ના ભોગે તારા વરદાન ની જ્યોત ને જલતી રાખીશ, ને ભૂલે ચૂકે તારા વરદાન ની જ્યોત ને ઝાકપ લાગશે. આ અધર્મ આચરશે તે દિવસે આ મસ્તક તારા ચરણોમાં હશે ભવાની. ખમ્મા ખમ્મા તને મામાનો જય. માં દીકરા અમર માં અંબાએ વરદાન આપ્યું. માં ખમ્મા ખમ્મા તને માં અંબાના રખવાળા જોજે હો દીકરા. વરદાન ને વેચતો નહીં, કામ ગરાસ ની લાલચ માં લપટાતો નહીં. માં એક વખત માં અંબાના ચરણો માં નમાયેલું તારા અમર નું મસ્તક તરવાર ની તાકાત તો તો તારા થવાના અમૃત પડાય. તો જા દીકરા, તારા કર્તવ્ય ની કેડી માથે પગલા માં તારા માર્ગ માં માં અંબા આશીર્વાદ નો દિવસ સદાય ચઢતો રાખે. જા તમારી જોડલી માં અંબા અમર રાખે. મિનળબા મિનળબા મિનળબા, અમર મણિયાર ની માં અંબાએ વરદાન આપ્યું કે એના હાથના ઉતારેલા ચૂડલા અખંડ રહેશે. અમર મણિયાર ના ચૂડલા. નીકળી જાય એવડી મોટી થઈ ગઈ. એઠો બેસ એઠો બેસ.
મને કહી દે વચમાં દબા દબ ન કરે. એ તું બોલ માં, બાપુ બોલો. હા ફાટો ફાટો. આ તો હું શું કહેતો હતો, હું હાવ નાની હતી, સાવ નાની હતી, સવા મહિનાની. હું તો તમે જીવો છો એટલે રોઉં છું. છાનો રે ભાઈ છાનો રે, રડવાના ઘણા દાડા બાકી છે. હા તો હું શું કેતો હતો, મારી રતન સાવ નાની હતી, હવા મહિનાની. ત્યારે મેં પ્રતિજ્ઞા લીધેલી કે મારી દીકરી મોટી નહીં થાય ત્યાં સુધી બીજી બાયડી નહીં કરું. પણ હવે તો એ મોટી થઈ ગઈ છે, હવે તો મારી એને પરણાવી દો. વાંધો છે, મોટો વાંધો છે, મારી બીજી પ્રતિજ્ઞા છે. ઓહોડી બીજી પ્રતિજ્ઞા? આ ડોહે તો પ્રતિજ્ઞાનો કોઠળો ભર્યો લાગ્યો છે. તમારી બીજી પ્રતિજ્ઞા મને ઘર જમાઈ રાખવાની છે. તો વારસો તું જ લઈ જા ને. પણ બાપુ તમારે ક્યાં દીકરો છે? તો મારી બીજી પ્રતિજ્ઞા છે દીકરાની. દીકરી? દીકરો? હા દીકરો. અને જો ડોલર, મારે ત્યાં દીકરો જન્મે, ઈ દીકરો રતન ના લગ્ન માં જવતલ હોમે, તઈ એને પરણાવું ત્યાં સુધી નહીં. ઓહો મારા થનાર છતરાજી, આ તમારી બીજી પ્રતિજ્ઞા નો કઈ ઉકેલ ખરો? અરે પરણવું તમારે છે, ઉકેલ ગોતી કાઢો, ખરેખ તમારે છે, મારે નહીં. એને હું તો આ હાઈલો હોકો પીવા. રતન, આ તારો બાપ તો હોકો ભરીને હાઈલો. અમારા માનસન બાપુએ આ લગ્નના શણગાર અને ચૂડલા મોકલ્યા છે. પાછા લઈ જવા શણગાર ને ચૂડલા, ને કહેજો તમારા ઠાકુર કે અમર મણિયારના હાથના ઉતારેલા ચૂડલા લઈને આવે તો જ પરણીશ, નહીં તો આખું આખું કુંવારી રહીશ. જોઈને આ હીરા જડિત ચૂડલા, આ મોતી જડિત બંગડીઓ, આગ લાગે તમારા હીરા મોતી ને હેમના ચૂડલામાં. મીના દેવી પરે છે તો અમર મણિયારના હાથના ઉતારેલા ચૂડલા પહેરીને જાઓ, કહી દો તમારા ઠાકુરને. જાઓ તો બોલો મણિયારને. આવશે તો ચૂડલા નહીં ઉતારે. સાચું કહું છું અંધાતા, એને તો નિયમ લીધું છે કે જે તરવારે માણસના માથા ઉતારે એની બાયડીના ચૂડલા નહીં ઉતારું. જો એ મીના દેવી માટે ચૂડલા નહીં ઉતારે તો હું એનું માથું ઉતારી લઈશ. કાવા આજ્ઞા કરો બાપુ, હાથીના દાંત કાપી અમારા મણિયાર પાસે લઈ જાઓ અને કહો કે માનસીજી બાપુની રાણી માટે ચૂડલા ઉતારી આપ. જાઓ. કેવી આજ્ઞા બાપુ? અમારા મણિયારના ચૂડલા.
ગણેશ સ્વરૂપ દેવ સુંઢાળા, શિકારીના તીર તમને નથી છોડતા. ગજરાજ, આટલા ઉજળા દાંત, અપ્સરાને આ દાંતના ચૂડલા પહેરવાની આશા થાય. બે ચૂડલા ઉતરે એટલા દાંત વેતરી લઉં, અમરના હાથના ચૂડલા ઉતરાવીને પહેરવાની મારી હોશ પૂરી કરીશ. અરે આ હાથી દાંતના ચૂડલા તો પહેરશે અમારા રાજાની રાણી મિનર દેવી. આ હાથી અમારો છે, ત્યારે અમારે આશ્રય આવ્યો છે. ને આશ્રયનો ધર્મ તો માથા સાથે હોય. તારું નામ? ગોરલ. વાહ ગોરલ, અરે તલવારની ધાર થી તેજ ધાર છે તારી જવાન. તલવારની ધાર ને તો લોહીની તરસ હોય, અમે તો તરસ્યા છીએ માણસાઈના, મમતાના, હેત અને પ્રીતના. તલવાર મ્યાન કરો ને તમારો માર્ગ લ્યો. લે આ તલવાર મ્યાન કરી. તલવાર મ્યાન કરવાથી કઈ માણસાઈ ના આવે. ઝેરી નાગ રાફડામાં હોય તેથી કઈ ડંક દેવાનું ના ભૂલે. ભૂલી જાય ગોરલ, નાગ ડંખ દેવાનું ભૂલી જાય. જો તારા જેવી વાદળ નાગને મુરલી વગાડીને મનાવી લે તો ક્યાં જો ભરે છે. એક ડગલું આગળ ભર્યું તો મને નારીમાંથી નાગર થતા વાર નહીં લાગે. ગોરલ, અપમાનનો બદલો એ દિવસ હું વ્યાસ સાથે વાળીશ, અને તે કે તારા હાથ પર મારા નામના ચૂડલા પહેરાવીને. ગોરલ ને ચૂડલો પહેરાવનારો તો એક જ, અમર મણિયાર. તારા એ મણિયારનું માથું ઉતારી લઈશ. મણિયારનું માથું ઉતારનારી તલવાર ઘડનારા હજુ ઘડી નથી, સમજો? એમ તો જોઈ લે મારી આ તલવારની તાકાત. ખબરદાર, જો કોઈ આડે આવે તો. આ તો મદારી નાગળ વચ્ચેની રમત છે, હું એકલે હાથે રમી લઈશ. માનસંગ બાપુની રાણી માટે ચૂડલા ઉતાર્યા. એ સામે શું જોઈ રહ્યો છે? હાથી દાંત સંગેડા પર ચડાવ. મારા સંગેડા પર હું હત્યારાની ઘરવાળીના ચૂડલા નથી ઉતારતો. લઈ જાવ હાથી દાંત. ઉતરાવી લ્યો, ચૂડલા આખી બજાર પડી છે. હે મણિયાર, તું કોની સામે બોલી છે? હું તને ભાન છે? ભાન તો તમે ભૂલ્યા છો કે લોહીભીનો હાથી દાંત લઈને અમરની દુકાને આવ્યા. તું ચૂડલા ઉતારે છે કે નહીં તો તારું માથું ઉતારી લઈશ. મારે માથું જ નથી કે મોત નો ભય હોય. માથું મૂકીને જ આ બજારમાં બેઠો છું. લઈ લો હાથી દાંત. તો ઠાકુર માનસિંગ ના હાથી દાંતને ઠુકાર્યો? એને હાથ અડાડું તો માં અંબાનું વરદાન અફડાય. અમર તરવારના ચોરે યુદ્ધ જીતાય, કલાકાર કે કારીગરની ખુમારી નહીં. રાજમાં રહેવું છે કે નહીં? આવડી મોટી પૃથ્વી પડી છે, ઉઘાડા આબ નીચે સંઘેડો માંડીને ચૂડલા ઉતારીશ. તારી આટલી બધી ખુમારી? માનિયા, મારો ચાબુક લાવ. હું જોઉં છું કે ચૂડલા કેમ નથી ઉતારતો. બોલ. બોલ, ચૂડલા ઉતારે છે કે નહીં? નહીં તો તારું ચામડું ઉતારી લઈશ. ચામડું ઉતારી નાખીશ તો હું ચૂડલા નહીં ઉતારતો. ચૂડલાની પેઢીઓ પહેરાવ અને લઈ ચાલો રાજ દરબારમાં. ચૂડલા નહીં ઉતારું એમ? ઉમર, લોટાની પેઢીઓ લાવ. તારો દીકરો કસોટીએ ચડવા જાય છે માં. ખમ્મા તને હજી એક વાર પડકાર કરીને કહી દે દીકરા, કે આ માય કાંગલાઓની જણનારીઓને ખબર પડે કે દીકરો કોને કહેવાય. દૂર હટ જા ડોકરી. તારી જનેતાએ તને જન્મ તો દીધો તો ને, તો હું માં છું માં. તારી જીભમાં આટલું છે
વાણી માંથી વિવેક ખોઈ બેઠો? પણ ના, એમાં તારો વાક નથી. તું એવા રાજવી ના રોટલા ખાય છે જેના એક એક કણ માં અધર્મ અને અત્યાચાર ના કીડા ખતબદે છે. સાંકળે બંધાયેલા સાવજ ની જનેતા હામે કોઈ દી શિયાળિયાએ ઘુરકાટ કરી લે, એનો ધોકો ના હોય બેટા, ના હોય. માં, તમારી આંખમાં આસુડા? એ આવા સમયે આ જગત મારી હાસી કરશે કે દીકરાના દુઃખે અમરની માં રડવા બેઠી? ના દીકરા, હા આસુ દુઃખ ના નથી, હરક ના છે. મારા પેટનું મોટી ઘણના ઘાની હામે અન્નમ ઉભું છે. છા દીકરા, તને અંબા માના રખવાના. બક બક બંધ કર ડોકરી, મણિયા કસરી લો મણિયા રે. મારા આહારા નો ઘોડો હાલે છે થોડો, હલબલે થા જાજો. અમારા આહારા ના વરઘોડા, આજ મોર આ ગામ ના કોઈ ઘર માં ઘરી જાય તો એકાદ બીજી કન્યા જોવા મળે. અરે કઉ છું નથી જોવી કન્યા, હાલો ઘર ભેગા થઈ જાય, આ ગામે ગામ ફરી અને ઘોડા ઉપર બેસી ને અમારી તો ખેડ ભાગી જાય. અધબુઓ કરી લેખો. પાપા પાપા, હવે આ એક ગામ માં કન્યા જોઈ ના આ તો મારી નવી માં જરૂર મળશે. હા આ છેલ્લું ગામ હો, હવે આગળ નહીં આવું. ઘર બેઠા પરણાવો તો ઠીક છે, નહીતર બાયડી હારું ગામે ગામ ફરે છે મારું ખાસડું. અરે હારાજી, એમ રિહાઈ જાઉં માં મન મોટું રાખો, અમારા ભાઈ ના દખ હામું તો જુઓ. જો તમને રાજી કરવા આટો લગ્ન ગીત ગાય એ સાંભળીને આ ગામ માં કોક કન્યા નું મન માની જતું હોય તો એની ગા મોટો વરરાજો ને ગણો તે ગોળો. હે મોટો વરરાજો ને ગણો તે ગોળો, લઈ આલો મહાન વરનો વર ગોળો. છે ક્યાંય કન્યાયો? હે તારી જાત નો જમાઈ મારું લગ્ન ના માંડવા ને બદલે મહારે લઈ જવો છે? ભલે લઈ જાઓ, હું એકલો બની બની પણ તમને બે ને વાંઢા મારીશ. ઓહો, મારી હદેલી ખોટી અને ખખડાટ જાજો. આયલ આયલ મારા હારા ના વરઘોડા, એક તને હું ગોતી આયલ. આ કાટલી કહીને હું બતાડી પણ તારા બાપ ને એકે ગમતી જ નથી. લ્યો હવે આ ઘોડા થી હેઠા ઉતરો, એટલે પછી નવી કન્યા બતાવું. નથી ઉતરતો, જાઓ ઘોડા ઉપર બેઠે બેઠે જ કન્યા દેખાડો તો ઠીક છે, નહીતર હાલો પાછા ઘરે. રતન, આ તારો બાપો તો બગડ્યો. બાપા નાના છોકરાની જેમ કજો કરવાની, હેઠે ઉતરો. નથી ઉતરતો, જાઓ. આ મૂર્તિ કોઈ ઘોડા માંથી હેઠે ઉતરતો? આજી જન્મ તેથી ના ઘોડા માથે બેઠા છે, એમને ઘરચુલી પણ ઘોડા માથે બેઠા બેઠા જ કીધી હતી, અને એમને માતુત્રીએ ઘોડિયા ને બદલે ઘોડા માથે બેઠાડી ને એમના હાલરડા ગાયેલા. એમનું નાવાનું ખાવાનું ઊંઘવાનું તમામ ઘોડા માથે. આ મૂર્તિ નવી ખાત નો. બાપા ઘોડે થી હેઠા ઉતરો, આ કન્યાનો બાપ તમારી મશ્કરી કરે છે. ના નહીં ઉતરું, મારે તો ઘોડે થી કેટલીક વાર હેઠે ઉતરવાનું. આ 20 ને 5 25 મું ગામ છે, 25 ગામ માં ફૂલે કે પહેર્યું, હવે તો મારા હાડકા દુખે છે. ઓહો, હવે ઈ હેઠા નહીં ઉતરે, એને ઘોડા માથે બેઠા બેઠા જ તમારી કન્યાના દર્શન કરાવો ને. અરે બેટા મંગમુલે, બહાર આવો. આ મારા ખાવા વાળા કાકુજી, આ મારા હાહરા ના ચૂડલા ભાંગવા નહીં નહીં પહેરવા, બહાર આવો. આ તો કદમણી ના પગ હો, ખજૂરી ના થળ જેવા. આ તે હાથ છે કે સોના ના દંડિકા. બાપા બાપા, આંખો ઉઘાડો. હા મહારાજી, આંખો ઉઘાડો અને આ કૈદા નું રૂપ જુઓ. તમારા નસીબ માં પરણવાનું નહીં. બાપા માની જાઓ ને, અમને આમ ને આમ પરણાવી દો ને.
મારી માનીતી રાણી કાનુડાની રાધા, મારા મનની ગોરલ રાણી, તને બતાવું કે તારા કાનુડાની શી હાલત છે. સૈનિકો લઈ ચાલો મણિયાર ને રાજ દરબાર માં. તો કાળુ ભા, આ છે અમર મણિયાર, અને આ કોણ છે? જેને તમારો કોઈ જ અપરાધ નથી કર્યો એવી તમારી ગુનેગાર. મીના દેવી માટે ચૂડલા ઉતારવાની તે ના પાડી? જેની તરવાર ના ખે સૌભાગ્યવતીના ચૂડલા નંદવાય, એની ઘરવાળીના ચૂડલા હું નથી ઉતારતો. ગામ ગરા ધન દોલત જે જોઈએ તે માંગી લે. માં અંબાનું વરદાન મળ્યા પછી માણસનું મામૂલી ઇનામ લઉં તો જોગ માયાના આશીર્વાદ ની જ્યોત ને ઝાંખપ લાગે. મણિયાને જીવતો જવો હોય છોકરી તો સમજાવી દે એને ચૂડલા ઉતારી આપે. સિંહાસન સામે ઝૂકી જવાની સમજણ જો મારામાં હોત તો મણિયારનો સથવારો ન કરત. કોઈ રાજાના રાજમહેલ ને જરૂર કે રાણી બનીને બેઠી. વિચાર કરી જો, અમાર તારી પ્રિયતમાના રૂપ ને લોહીમાં રંગતો હોય નાખી. ચલાવ તલવાર. હા બાપુ, ચોકાથી ખોટી સોકટી મારો છો. ઠીક છે, લઈ જાઓ બંને ને પુરીનો કેસ થયાના. જાઓ હશે તો કોઈક દિવસે મણિયાર રાણીજી માટે ચૂડલા જરૂર ઉતારશે. હા મિંદર દેવી,
અમરના હાથના ઉતારવા ચૂડલા પહેરોની હડ છોડી દો. તો નક્કી દીકરો દીકરો વિધિ હાલતો થાય અને બરોબર જવતલ હોમવાનો વારો આવે ત્યાં તારો ભાઈ આ ધરતી માંથી કંકુ પગલા પાડે. અરે હે ગોર બાપા, તમે જટ લગ્ન માં હવન માં હાડકા નાખો, તેની લાકડા નાખો અને હવન ની હોળી અળગાવો જાત, અને તમે બધા લગ્ન ની તૈયારીઓ કરો, જાનેડિયું તમે ગીત ગાવા માંડો કે પરણા જ આલો આપણે ઘેર રે ના ઇન્દ્રો રજ સ્રવા સતી ના ભૂખા વિશ્વવેદાહ સતી તારી ચોરી ચડે મિહિ સતી નો બૃહસ્પતિ વાગી વાગી વધામણી ની થારી વાગી આ ધરતી માથે તારા જવતલ હોમનારો આવ્યો. એલા આ તો અમારા પાડોશી બસરામભાઈ ની વહુ ને દીકરો આવ્યો ને એની થારી વાગી. ગોર બાપા, તમે જટ ઓઘડ્યું જુઓ ને, આ મારી નવી હાહુ ને દીકરો કયો આવશે? તારી મળે તો બહુ મોડું કર્યું. થાય થાય, સુવાવડ માં એવું જ થાય. આ લગ્ન ને સુવાવડ બે માં વેલા પડ્યું. એ દીકરો નહીં દીકરી આવી. રતન, તારી મને તો દીકરી આવી. ડોલર હવન માં હોળી હળગી. અરે હવન માં હાડકા પીડ્યા. એ છાનાર્યો છાનાર્યો છાનાર્યો, દીકરો દેવો કે દીકરી દેવી, એ તો ઉપર વાળા ના હાથમાં છે. અરે મારું વાંચ્યા મેળું નટાઈ, અને મારું વાંડા મેળું નો મટાડ્યું. હવે હું તો વાંડે વાંડો ને બાળ કુંવારો જાઉં છું મારા ભાઈ બંધ અમર ને બચાવવા, અને ત્યાં ધીંગાણામાં કદાચ ને મારું મોત થાય તો તું મારી વાટ જોજે. હો આવતે અવતાર આજ આંગણામાં તારા આજ બાપ ની હમે, અને બરોબર તારી માને જોજે. હો રામ રામ. હવે તો ક્યાં હાલ્યો, આ ભવે તો તારી ને મારી છેડા છેડી નહીં છૂટે. જ્યાં સુધી દીકરો નહીં આવે ને ત્યાં સુધી આ દીકરી મારે ઘરે જ રહેશે. એ દીકરી માંથી દીકરો આવ્યો બેલડા ના બે. બરાબર તાણા હરજ શાળાજી પધાર્યા. હો સસરાજી, હવે શાળાજી ના હાથે જવતલ હોમાવી દો એટલે લગ્ન નો વિધિ પૂરો થાય. અને બાપુ પછી તો પૈણા પછી ની હારે જાવ ને. હા, મારી પ્રતિજ્ઞા પૂરી થઈ, હવે સુખે હતી પરણી દે જા. આગલી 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 ભાઈ અધેલી ઘોટી ને ખકડાટ જાજો. ચાલો જ ભાઈ વિધિ શરૂ કરો ગોર બાપા. માંબા, એક જ આશાએ ઠાકોર માનસન સાથે લગ્ન ની ચોરીએ ચડીશ, હિંસા ને હત્યા કરનારા હાથ સાથે એટલા માટે જ હસ્તમેળાપ કરીશ કે એ હાથમાં રહેલી માનવ ના રુધિર માં રંગાયેલી ગોચારી તરવાર મણિયાર સામે હારી જાય. હારી જશે ને માં, ઠાકોર માનસન ની ગોચારી તરવાર, પછી કોઈ સુહાગણ નો ચાંદલો નહીં ભૂસાય, કોઈ નો ચૂડો નહીં નંદવાય. માં, અમર મણિયાર ના હાથે ઉતારેલા ચૂડલા પહેરવાના મારા કોટ પૂરા કરજો. મણિયાર, લગ્ન નું મુહૂર્ત વીતે પેલા ચૂડલા ઉતારી આપ.
ગમે કયો તો માથું ઉતારી આપું, પણ જ્યાં સુધી માં અંબાના મંદિર માટે ધરમ ની ધજા ફરકે છે, 64 જોગણીના સતના દીવડા પ્રગટે છે, ત્યાં સુધી તમે મારા હાથે છૂટા ઉતરાવી લગન માંડવે લીરા તોરણ બાંધી રાજકુમારી મીના દેવી જામ ની રાહ જોતી હશે. હજુ કહું છું માની જા મણિયાર. હું એ જ કહું છું કે ઠાકોર માની જાઓ, અમર હસ્તે મોઢે ચૂડલા ઉતારી આપશે. જો પેટમાં બાંધેલી કાળી નાગળના કટકા કરી મામબાને ચરણે ધરો, તલવારના ટુકડા કરો એમ હિમાલય સામે હોડ ને બાંધ મણિયાર. આ તલવારના જોરે મેં ભલ ભલા મરદની મૂછના પાણી ઉતાર્યા છે. જેની મૂછનું પાણી ઉતરે એ મરદ ના કહેવાય ઠાકોર. ઠાકોર, મારા ચૂડલા વગર લગ્ન મંડપમાં મીનળ દેવીને મોઢું શું બતાવશો? પરણ્યા વગર પાછા ફરશો તો તમારી હાંસી થશે. મણિયાર, આવો ભાઈ, એ ડામ દેવા છે ને, તમારા જેવા હત્યાની આગમાં સળગતા માણસ પાસેથી અમૃતની આશા ક્યાંથી રખાય? મારા કાળથી ટકટકતા ડામ દેવાયા. મા અંબા, મારા મણિયારના હૈયા માથે હેતની અંજલિ ઝાડજે. મા મણિયાર, તારા હસતા હોઠ માથે ઝેરી નાગરે ડંખ દેવડાવી. હસતા હોઠ ની અદેખાય આવે છે ઠાકોર, જોઈ લીધું મણિયાર ની મૂછ નું પાણી. બાપુ, આને મારવાનું મુહૂર્ત તો મારા હાથે છે. તમે હાથીની અંબાડીએ બેસો અને જાન નીકળવાનું મુહૂર્ત સાચવી લો. પણ આ કમજાત ના હાથના છૂટલા વગર મીનદેવી માંડવી નીકળી છે. બાપુ, આ રે અમરના હાથના ચૂડલા. અને રાજકુમારી ને ક્યાં ખબર પડવાની છે કે આ ચૂડલા આના હાથમાં ઉતારેલા નથી? કોણું મણિયાર, તારે હું મારીશ. પણ મીંદ્ર દેવી હરે મધુરજ ની માણ્યા પછી બગડવા ઢોલ શરણાઈ. પહેરો અમર મણિયાર ના હાથમાં ઉતારેલા ચૂડલા. અમર મણિયાર ના હાથમાં ઉતારેલા ચૂડલા. અમર મણિયાર ના ચૂડલા બરાબર ઓળખી લેજો. હા, અમર મણિયાર ના હાથ ના ઉતારેલા ચૂડલા છે ને. પણ ધારો કે રાણીજી લગ્ન માંડવે આ ચૂડલા ન લાવ્યો હોત તો પરણ્યા વગર જ પાછા કાઢત, સમજ્યા? મીના દેવી, તમારું આ મુખડું જોવા માટે મેં મણિયાર સામે મારી તલવાર ના ટુકડા કર્યા. તલવાર ના ટુકડા કર્યા મારા સામે? તમારા સામે? આ તો ખાલી મખમલ નું જ્ઞાન છે, આ ઓરડાની શોભા ને શણગાર માટે. જુઓ ઠાકોર, વેમ નું બીજું નામ એટલે નારી. હવે તો તમારી શંકા દૂર થઈ ને. આ રાજગઢમાં તમારા કંકુ પગલા મંડાયા પછી માનસંગ હવે હાથમાં તલવાર નહીં ઉપાડે. મીના દેવી, આ ઉરતા ને અરમાન લઈને તો મેં આ ઓરડામાં પગલા માંડ્યા. મારી એ આશા માંબાઈ પૂરી કરી. હવે એક જ આશા છે. બોલો રાણી, તમારી એક પણ આશા અધૂરી નહીં રહે. મારા વીરા અમર મણિયાર ને બેન તરીકે હેત ની રાખડી બાંધવાની. અરે વારે મણિયાર ની બેન, વાહ! સ્ત્રી ની બુદ્ધિ પાણી એ ત્યાંનું નામ. એટલે મીના દેવી, પરણ્યા પછી પસ્તાવો તો નહીં થાય ને? તમારા બોલવામાં કઈ ભેદ લાગે છે? આજ આપણે પરણ્યા ની પહેલી રાત છે. આજની રાત એ ભેદ નો પડદો રહેવા દો તો સારું. સવારનો સૂરજ ઉગશે, બધું આપો આપ સમજાઈ જશે. મને લાગે છે કે તમે મને છળ કરીને છેતરી છે એમ જ ને? તો સાંભળ, બે બદામના મણિયારના ચૂડલા માટે લગ્નના શણગાર પાછા મોકલનારો રાજકુમારી, મારે તારો વિમાન ઉતારવો છે. તારો મણિયાર તો છે મારા કેદખાનામાં. કેદખાનામાં? તો શું આ ચૂડલા અમરના હાથમાં ઉતારેલા નથી? ના,
કાલ સવારનો સૂરજ ઉગતા મણિયારનું માથું તમારી નજર સામે ધૂળમાં રંગદોળાતું હશે. દેવ અને અગનની સાક્ષીએ વિવાહની વરમાળ પહેરતા તમારા કાળજી કુળ કપટના ફણીદર ફૂગ્યા. તો આગ રાતના સપનાને એમ સળગાવો નહીં, નહીતર એ આગ આખું આખું સળગાવી મૂકશે. આવો રાણી, ઢોલીએ આવો. આ ઢોલિયા પર તો તમે બિછાવેલા છળ કપટના સાપ સળવળે છે. મારા ને તમારા મિલનના અમૃત કટોરામાં ઝેર ન ઘોળો મીના દેવી. અમૃતનો સ્વાદ તમને નહીં ઓળખાય માનસંગજી, જન્મ ધરીને તમને ઝેર ની તરસ્યું લાગી છે. પિયુના ઓરડામાં પગલા માંડતી એવો સુહાગો જોઈ લેજો. મારી સુહાગ રાતના સપનાના ટુકડા, સુહાગ રાતના સપનાના ટુકડા પર આંસુ સારવા રહેવા દો રાણી. આ છેલ્લી વાર કહું છું, માની જાઓ. આવ્યો આવ્યો રાજા, આવ્યો મહારાજ, આવ્યો 97 લાખ મારવાનો મહારાજ, આવ્યો કાર ઉગરાવા, આવ્યો લાગો લેવા, આવ્યો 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 ગણપત બહુ રૂપી, આવ્યો એલો હે ગણપત બહુ રૂપી. આજ તો કઈ કામ રાજા નો હોય કઈ દો છે ને. હા ભાઈ હા, મારે તો મારા 3 છોકરા મારી બાયડી અને હું એમ 5 જણ નું પેટ ભરવા માટે રોજ જાત જાત ના વેશ કાઢવા પડે પડે પડે. કોક દી રાજા, કોક દી રાણી, કોક દી પટેલ, કોક દી પટનાણી, કોક દી કાન, કોક દી ગોપી અને કોક દી કુબજા, તો કોક દી પટનાણી. એ પણ ધીરુબન તું શું વ્યાધીમાં છે? હું શું વ્યાધીમાં છું? અહીંયા તને સમજાવું મારી વ્યાધી. જો મારી વ્યાધિ એ છે કે આપણા રાજાએ અમર મણિયારાને કેદ કર્યો છે, એને કેમ છોડાવવો? ઓહો, તેમાં મૂંઝાઈ હું કયો? અરે અમર મણિયારો તારો ભાઈબંધ છે, મારો એ ભાઈબંધ છે, એને કેમ છોડાવવો એ હંદી યુક્તિ હું જાણું છું. પણ તું મને એટલું કહે કે એ અમર મણિયારાને ક્યાં પૂર્યો છે? ભાઈ ક્યાં પૂર્યો છે, ક્યાં કેદ રાખ્યો છે એની તો મને ખબર પડી ગઈ છે. ચોકીદારને છેતરવા પડશે ને. ઓહો, રાજાના જાડી બુદ્ધિ ના ચોકીદારોને છેતરવા કેવી યુક્તિ કરવી એ તો મરદના ફાડિયાનું કામ. એમ તું મુજામાં ગણપત બહુ રૂપી એવો વેશ કાઢશે કે કોઈ મને ઓળખી નહીં કે. હાલ હાલ આપણે જઈએ. એમ તો ઉભરે રતનને બોલાવી લો. 1 કરતા 2 ભલા અને 2 કરતા 3 ભલા. હે રતન, એ રતન હાલ નખરાળી નાતી ભૂંડા મોઢાળો તો ભાઈડ્યો, આ વાંકો થૂંકો તો શેરડી નો હાથો. આ એક વખત સાખી કરજો. મારા પિતા મારા રોયા, સમજો નખરાળી નાથી. હા જો આ પલંગ જોઈને મારે અહીંયા જવાની બધું દેવા માંડે. હળવે હળવે મારા રોયા, મોડા માંથી લાડુ પડશે. રોયો રાજા રાણી નું પલંગ ને રંગ માં આવી ગયો કે નાથી? આ આપણા ભાગીમાં તો ફાટલ તૂટલ ખાટલી અને માલિકોર મણ એક માકડ, મારું તો ગોદડું ગંધાઈ ગયું છે. એમ ને? તારા ગંધાઈ ગયેલા ગોદડા નો ગોટો વાટ ઓરડા બારો જા, હમણાં રાણી માં આવશે. હા એટલે જ કહું છું કે રાણી માં આવે પેલા પલંગ ઉપર આવે, આપણે પાંચે અડધો છે પ્રેમ કરી લઈ. મારા રોયા પાટેરિયા, તારી માને સવાર છે. અરે નાથી નાથી, મારી વાત તો સાંભળે, આ પાસે નહીં તો આપણે નવટા પ્રેમ કરી લઈએ. નવટા તો હોય ના, હાલ તો થાને. રાણીબાને કહું છું માની જાવ ને, પહેરેલો નું ચૂડલા તમારા હાથમાં કામ બચારું મણિયાર મરાઈ જશે. મણિયાર? હા, બાપુ ગયા છે ઉઘાડી તરવારે. આજે કાક તો મણિયાર નહીં, કાક બાપુ ની તરવાર. મારા કારણે મણિયાર ને કઈ થાય તો મારે જગત માં જીવવા દેવું ના રહે. કહેજે તારા બાપુ ને કે મણિયાર ના મોત પહેલા તું મીના દેવી ના માથા નું શ્રીફળ માં અંબાના ચરણ માં વધેરા છે. મણિયાર ની રક્ષા કરજો. મણિયાર ને હાજર કરો. સવાર નો સૂરજ તો ઉગ્યો માનસંગજી, અને હજી મારું મસ્તક સલામત છે કે મને એમ કે તું માની જઈશ. માની જાય એ આ મણિયાર નહીં. મોત તને આટલું વાલું છે? જીવતર કરતા વધારે.
કારણ કે માં અંબાનું વરદાન એ જ મારું જીવતર છે. અને જન્મ દેનારી જનેતા કરતા અંબાનું વરદાન વધારે વાનું છે. હા, કારણ કે મારી માએ માત્ર મને જન્મ લીધો છે, જગદંબાએ આખા જગત ને. તો મણિયાર, તારી નજર સામે જ તારી માની ગરદન ઉપર આવવું પડશે. તો હું એમ માનીશ કે માનસન કાયર છે. બોલ મણિયાર, તારે તારી માં વાલી છે કે માં અંબાનું વરદાન? માં અંબાનું વરદાન. તો આટલું અભિમાન, પણ તું એ મણિયાર ની માં છો ને? બોલ મણિયાર, ઉઠાવું તારી માના મસ્તક તલવાર. માનસન, મારી માને બદલે મારી ગરદન પર રેત નહીં, સો સો તલવારો ચલાવ. મણિયાર, તારે તારી માને જીવતી જોવી છે ને? બોલ, મંગાવો વાસીનાથ, જાઓ જઈને રાણીજીને કહો કે મણિયાર ચૂડલો તારા તૈયાર છે. અમર, માં મરશે, માની મમતા નહીં મરે. માનું મોત જો તારા હૈયાને હચમચાવી નાખશે તો કોઈ દીકરાને જગદંબા એવું વરદાન નહીં આપે. માનસિંહ, ઉઠાવો તલવાર મારી ગરદન પર. આની આંખોના પાપડના પોપચાને ચીપિયાથી પકડીને આની આંખો ઉઘાડી રાખો, જેથી એની મરતી માના દર્શન કરીને પાવન થાય. ફિક્કાર હજો તને જન્મ દેનારી જનેતાને, ફિક્કાર હજો એ પળને જે પડે તે આ ધરતી પર જન્મ ધર્યો, અને ફિક્કાર હજો એ ધાવણને જે ધાવણ ધાવી તું મોટો થયો. મણિયારનું માથું પડતાની સાથે જ મિનર દેવીનું મસ્તક માં અંબાના ચરણમાં આવડતું હશે. શું? રાણીજી ગરદન પર તરવાર ઉગામીને બેઠા છે. મિનર, મણિયારને મારી શકાતો નથી અને જીવ તો હું એને જોઈ શકતો નથી. મિનર, એવા કયા કાળ ચોઘડીએ મેં તારા હાથની માગણી કરી કે તે મારા સુખના સાગરને સળગાવી મૂક્યો? જા મણિયાર, હું તને ત્રણ દિવસની અવધિ આપું છું. ત્રીજા દિવસ તો સૂરજ આથમતા કા મીના નહીં, કા મણિયાર નહીં. હે ગોરી તારી, હે ગોરી તારી નજરું ના બાણ મને વાગ્યા. હે ગોરી તારી, હું ગોરી તારી, હે ગોરી તારી. કેશવ આવ્યો બાપુ, આવ્યો બાપુ. આવું બાપુ, લેવા તમારા અંગરખામાં મધમતો મોગરો લગાડી દઉં એટલે ઓલી ગોરલ આખી રાત તમારું અંગરખો જ ભૂંજ્યા કરે. કેશવા, કેશવા, આખો ઓળો મગમગી ઉઠ્યો. બાપુ, ઈ ગોરલ ને ખબર નથી કે અમારા કાળુભા બાપુ એટલે મોગરાનો છોડવો, અરે બોરસલી નો જાડવો, અરે કેવડા નો ડોડવો ડોડવો. તું અનુભવી લાગે છો? ના ના બાપુ, આ તો તમારું જોઈ જોઈ એમ ફોકો બરાબર ભર્યો ને? અરે બરાબર બાપુ, આ હોકાની એક ફોક મારો ને તો એના ધુવાડામાં તમને ગોરલ નાચતી દેખાય, નાચતી. હરે ગોરે તારી, હે ગોરી તારી નજરું ના બાણ મને વાગ્યા. હે ગોરી, હે ગોરી, લાવ તારે લગાવું છું. હા બાપુ, હા લગાવો. જવો બાપુ, જવો, આ ધવાડાના ગોટામાં ગોરલ નાચ કરતી દેખાય, નાચ કરતી. અરે ભાઈ, જેની બાયડી ભૂંડી એને અંતર પીડા ઊંડી. એ ભાઈ જેનો ભાયડો ભૂંડો
વાળા છે, કુદવા વાળા છે, રામલીલા વાળા છે, બહુ રૂપિયા છે. બહુ રૂપિયા? હા, રામલીલા વાળા. હા, ખેલ કરવા વાળા. પછી અમને ખેલ દેખાવ ને. હા, તે ખેલ દેખવાના કાવડિયા પડતા હે. તો હમ તુમકો કાવડિયા દેગા. કાવડિયા દેગા? હા. હા, તો પછી ખેલ કિધર કરે? અહીં તો આંગણા નાના પડતા હે. આંગણા આંગણા પડતા હે તો મોટા આંગણા અંદર હે. અંદર હે? હા. તો પછી ઉઘડો દરવાજા અંદર. બોલ બોલ, કિસકા ખેલ દેખવા હે? વાંઢે કા? વાંઢે કા? યા પૈણે લે કા? હા, એક બૈડી કા? બે બૈડી કા? યા તૈણ બૈડી કા? દો બૈડી કા? કજિયા વાળા ખેલ દેખવા હે. હા, એટલે બે બૈડી કા? કજિયા વાળા ખેલ દેખવા હે. હા, તો આને ઓલા કાગડિયા ના કજિયા વાળો ખેલ દેખાડી દે. Hey, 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 hey.
જાણે ઓખાનું હરણ કરવા અનિરુદ્ધ હાલ્યો. વાહ કેશવા, અરે રાણક દેવી ને મળવા રાખેંગાર હાલ્યો, અને એમાં જ ગોરલ ને મળવા મારા કાળુભા બાપુ હાલ્યા. બાપુ, ગોરલ ફૂતી હોય ને તો જગાડજો, અને જાગતી હોય ને તો ચપટ મારજો. જાઓ તમે જાઓ બાપુને. ભયાનકસિંહ જાઓ. ઢોલિયો ઢાળીને રાખ્યો છે ને શું? એક ડગલું આગળ ના ભરતો કાળુભા. Thank you.
મણિયાર મરી ગયો. સાંભળે ને માં, મારો અમર ના માં કે તમારી જીભ કપાય. માં તું તો દુનિયા આખા ના દીકરાની માં છો. તારા અનેક દીવા માંથી એકાદ દીવો બુઝાઈ જાય તો તારા અજવાળા ક્યાં ઓછા થવાના હતા. માં તમારો તો આંખો નો ઉજાસ, માનો કહેનારો સાત કોટ નો એક જ દીકરો. જવાબ દે જોગણી, મારો અમર એમ કેમ તો છે ને? એક વાતો બોલ, મેં તો તારા પગમાં માથું પછાડી મારા લોહી નું સિંદૂર ચડાવી. જવાબ દે જો મારા, જવાબ દે. મારા દીકરાના આખાના દીવાના વેલા નામ છું માણી કે છે
હું ક્યાં જાઉં છું? મારા અમરને ગોતવા. અમર, અમર મારો સાથ સાંભળીને હુકારો દે મારા દીકરા, હુકારો દે અમર. હા, એક વાર નહીં, તમારો હાથ સાંભળીને 1000 વાર હુકારો દે છે. રામ રાખે ને કોર ચાખે, આપણો અમર એમ કેમ કહેવાય આવો ને. માં ઓળખ્યા ને અંબા ભવાની દીકરા, આજ દી સુધી તારી પાસે કઈ માંગ્યું નથી, આજે એક વેણ માંગુ છું. નખવી દીધા, એની ઉપર ઉપલેટા નો ઓછાણ પાથરી દીધો, આણંદ ના ઓશિકા ગોઠવી દીધા, રાજકોટ ની રજાઈ મગવી લીધી. ઓહો, આજ તો મારી પૈણા ની પેલી રાત. મારી નવી માને દીકરો આવશે, હું ને ડોલર પરણશું, તો મારા બાપ ની હે ગડગડિયા ગઢ ની કુળ દેવી. કેવી ગડગડિયા ગઢ ની કુળ દેવી? મારી કીર્તિ ના રાજ બધા જીતવા જોઈને દુશ્મનો બોલે કે માનસંગ નું માણેક મળી અને ઉપાડ અને સિંહ મળી. અભિમાન ના નશામાં ખાન ફૂલેલા ઠાકોર, મણિયાર ને માથે તો માં અંબાની છત્ર થાય છે. તારી જબાન પર મણિયાર સિવાય બીજું નામ નથી. મને લાગે છે કે મણિયાર ની નજરો ના બાણ તને લાગી ચુક્યા છે ઠાકોર. અરે, જો મણિયાર તારા મનમાં વસ્યો હતો તો મને પરણી શા માટે? એના નામનો ચૂડલો પહેરીને સાથે ચોરી ચડવો તું ને. જન્મ ધરીને તમને કોઈએ ભાઈ નથી કહ્યા ને તમે કોઈને બેન નથી કીધી, નહીં તો આવા વેશ કરતા એ બસમાં બેન તમારી જીભ પર ના આવત. મીના, હું તો આવી હતી તમને પુણ્યના માર્ગે પગલા મંડાવવા, પણ પાપ નો પંથ તમને વધારે વાલો છે. પાપ અને પુણ્ય? અરે, પાપ અને પુણ્ય ની કયા મળે વાત કરે છે સાવિત્રી? તારા રોમે રોમ માં તો રમી રહ્યો છે મણિયાર. આમાં તમારો વાંક નથી. પુરુષ જયારે પામર બને છે ત્યારે માત્ર પરણેતર ના ચારિત્ર ને માથે શંકા નથી કરતો, સમગ્ર સ્ત્રી જાત ને માથે શંકા નો કાદવ ઉછાળે છે, પછી ભલે એ બેન હોય કે જન્મ દેનારી જનેતા. ચળકતા અગ્નિ ને તારા વેણ ના વાવા જોડાથી વધુ રસ લગાવ. નારી નું બીજું નામ એટલે જગન ની જ્વાળા, એ જયારે ચંડી નું સ્વરૂપ ધારણ કરે ત્યારે માનવી તો શું રાક્ષસ ની છાતી માટે પણ પગલા માંડે. મીના, ઓરડા પર પગ મૂકીશ તો મારી તલવાર તારા લોહી થી રંગાશે. જોઈ લીધી તમારી તરવાર ની તાકાત, યુદ્ધ માં માંડી ના માથા ઉતારનારો માનસિંહ મણિયાર પાસે બે ચૂડલા ના ઉતરા. હું જાઉં છું મણિયાર ને બેન તરીકે રાખડી બાંધવા. રાખડી બાંધીને કરિયાવર ના કાપડા માં ચૂડલા માંગવા જાઉં છો? હા, પણ એક ચૂડલા પહેરીને સંસાર માંડવાની આશાય નહીં. ભાઈ બેન ના હેત ને માથે તમે મારેલા મેળા ના જવાબ આપવા. તો હું એ જોઈ લઉં તમારી રાખડી ના સૂત્ર તાતરા ની તાકાત. સૂતર ના તાતા અને તલવાર ના હોડ માં નાખી ઠાકોર, જોઈએ છે જીત કોની છે. તમારો પડકાર સાંભળીને ઓરડા ની ભીતો ભૂંજ્યું છે. મિનળ નહીં, તમારા હાથમાં તલવાર છે, મારા હાથમાં માં અંબાની જતી. મણિયાર, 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 તે અમારો સંસાર સ્વતંત્ર, હું તારે જીવતો થતા નહીં. મણિયાર, વીરા, લગ્ન માંડવે બેન રાખડી બાંધવા આવી છે. રાખડી બાંધવા? ભલે આવી બેન, આજ તો રૂડો અવસર છે. બાંધ બેન, રાખડી બાંધ, તારા આશીર્વાદ લઈને અમર લગ્ન ની ચોરીએ ચડશે. હાથે મીંડળ બાંધીને ચોરી ના ફેરા તો ફરી લે મારા મોભી. મીંડણ કરતા બેન ના હેત ની રાખડી ના મોલ વધુ ઊંઘા હોય. બાંધ બેન, રાખડી બાંધ. બહુ મોટા કરિયાવર ની આશાએ આ રાખડી લઈને આવી છું ભાઈ. માં અંબા તારી આશા પૂરી કરે. રાખડી બાંધ દીકરી, અમર મારો દીકરો છે, તને કરિયાવર દેતા એને કાજે થડકાટ નહીં હોય. તારા વેણ ને હું મારા હાથ ની હથેળી માં ચીલીશ.
હેઠા નીકળવા દો બેન, રાખડી બાંધ. પરણ નારીને તો પૂછી જો ભાઈ, કરિયાવર આપતા ક્યાં કેનું મન પાછું તો નહીં પડે ને. હું તો મણિયારને બોલે બંધાણી છું, એના રંગમાં રંગાણી છું. અમરના ચૂડલા રંગનારીને પૂછવું ના પડે. કરિયાવર એવો માંગજો કે આ માંડવે સાચા મોતીડા વરસે. હવે તો રાખડી બાંધ બેના. ખમ્મા ખમ્મા તને મારા વીર, મારા વીરા, કરોડ વર્ષનું આખું આપે તને માં અંબા ભવાની. તમારી જોડલી અખંડ રાખે જોગ માયા. કરિયાવરનું કાપરું માંગી લે બેન. મણિયાર મારા વીર, મારો સંઘેડો ને હાથી દાંત લઈ આવો. મારા નણંદબા, હું તમારા ચૂડલાને કસુંબર રંગ ચડાવીશ. સંઘેડો અહીં મૂકો. જય જગદંબા. આજ પહેલી જ વાર મારા સંખેડામાં આંખ સળગી. તારા ઘરવાળાની ઓળખાણ તો આપ બેન. ઓળખાણ એટલી જ કે એના હાથમાં તરવાર છે. એની એટલી ઓળખાણ તો ઘણી થઈ પડી બેન. તારા ઘરવાળાનું નામ નહીં પૂછું હો. માં અંબા, અમર બેનના બોલે બંધાણો છે, પણ તારા વરદાનને નહીં અફડાવે. તારા આશીર્વાદના છેલ્લા ચૂડલામાં તારી સમ્મુખ લીધેલી પ્રતિજ્ઞા મને યાદ છે કે જેથી હું કોઈ હથિયાર ધારીની સ્ત્રીના ચૂડલા ઉતારીશ, તેથી મારું માથું તારા ચરણોમાં હશે ભવાની. અમર ભાઈ બેટા, તમારા સુહાગ ચૂડલા માટે મારા સેઠાનો સિંદૂર લૂંટવા આવ્યા નણંદબા, અને એ પણ એવા ટાણે કે મેં લગ્ન માંડવે પગલું નથી માંડ્યું, હાથે મીંઢળ કે માથે મોણ નથી મૂક્યો. અરે ઘડી બે ઘડી તો જાળવી જાવું તું. બેન તરીકે રાખડી બાંધી લગનને માંડવી ગીત ગાવાને બદલે ભાઈના મરચિયા ગાવા આવી. બેનને માઠું લાગે એવા વેર ના બોલ માં. માં, ભાઈના હાથના ઉતારેલા ચૂડલા પહેરીને ઘર સંસાર માનવાની આશાએ નહોતી આવી. અરે પરણ્યા ધણીનો સદાને માટે છેડો પાડીને આવી. મને શું ખબર મારા વીર, તે હથિયાર ધારીની ઘરવાળીના ચૂડલા ઉતારતા તારે ચરણે માથું ઉતારવું પડશે. તને ખબર મારા વીર. પાછી વાર તમને સોગંદ છે મારા સુહાગના જો એક ડગલો આગળ ભરો તો. ભાભી આવો, માનવામાં પાછા આવો. જેના હાથે હમણાં લગ્નનું મિંથળ બંધાશે એવા મોડ બંધા વરરાજાનું મોત વાંચીને મારે સુહાગન નથી થવું. તમારા ભાઈના વચનને માથે પગલા માંડીને હું ચોરીમાં ફેરા પડવા આવું તો મારીને મણિયારની પ્રીત લાજે, તમારા ભાઈના હાથે બાંધેલી બેનની રાખડી લાજે, મા અંબાનું વરદાન લાજે. ભાભી આવો, આવો માંડવામાં આવો. મણિયાર વરરાજા તરીકે ઉપાડેલી તરવાર કામ આવી ગઈ. અભી ઉતાર માતાઈ, ભાઈ જલ્દી માથું પડે માવતરને આંગણે દીકરી વળી મરે તો એ આંગણે કોઈ દી પુત્ર ના પારણા ન બંધાય. મારી બેન આ લગન માંડવે આવો, હાથે મીંઠળ ને માથે મોડ મૂકી ચોરીએ ચડો. હું હરકતે હૈયે લગનના ગીત ગાઈ લઉં. તળગેલી ચુંદડીએ લગનના ગીત ન ગવાય બેની. કોરલ બેનને સુહાગણના શણગાર સજો. આજનો સૂરજ તો આત્મ્યો, હવે કાલ સવારનો સૂરજ ઉગતા ચોરીએ ચડશું. કોરલ આજની રાતના પગમાં એ ઝાંઝર પહેરાવો કે એ આપણી સાથે રાસ રમી લે. ઢોલ પણ શરણાયો
પર કોણ ગાય છે અમૃત સિંહ અત્યારે? ચારેય દિશાઓને સાથ પાડીને કહી દો કે લગ્નના ગીત ગાય, ગુલાલ છંટાવવા માંડવા માથે વગડાઓ ઢોલ ને શરણાયો, મણિયારના આયખાની આખરી રાત ઉજવી લ્યો. ચાંદો
છોડું કાળું ભા, આ ચૂંટલા ઉતારનાર હા તારું માથું ઉતારી લેશે. અરે છે, તું મારું માથું ઉતારશે? અરે એ પેલા તો તારા લગ્ન ને માંડવે તારી ચિતા થળકી હશે મણિયા.
તમને તરસ લાગી છે ને ઠાકોર, તો બુઝાવી લો, તમારી પરણે તરના લોહીથી તરસ બુઝાવી લો. મારા હોડિયામાં પ્રાણ છે. લોહી પીલો ઠાકોર, મિઠાશ નહીં હોય. મિનર દેવી, નથી સંભળાતા તમારા શબ્દો, નથી સંભળાતા. યુદ્ધના નકારા સાંભળનારો માનસંગ આ શબ્દ નથી સાંભળી શકતો. કાળજું જરા વધારે કઠોર કરો ઠાકોર. મણ્યા તરવારના ટુકડા કરો ઠાકોર. હવે પણ જીવનમાં આજ નહીં આવે. અરે એનું જીવ દર તો તમે તારી ધારે રહેસી નાખ્યું, પણ એના મોતના તો મનામણા કરી લ્યો. આગળ થઈને કે જવાના મારા કોણ પૂરા કરો ઠાકોર. તમારા હાથે મને મામાના વરદાનના ચૂડલા પહેરાવ. માનસંગ પાસે તારા સુહાગ ચૂડલાની ભીખ ન માંગ બેન. કોરલ, મારું માથું પડ્યા પછી બેન ને રાવજો. મીના દેવી, મણિયાર જીત્યો અને માનસંગ હાર્યો. હું તમારી સામે મારી તલવારના ટુકડા કરું છું. જય મા ભવાની. રાણી મીના, મીના દેવી, અભિમાનની આંધીમાં હું માર્ગ ભૂલ્યો હતો, પણ તમે મને પુણ્યનો માર્ગ બતાવ્યો. તમારા શબ્દો સાચા પડ્યા. તલવારથી સામ્રાજ્ય જીતી શકાય નારીનો સ્નેહ નહીં. મીના,